સૌને નમસ્કાર. હું પણ સમય સંજોગ વસાત જોકે અનિલભાઈ ચાવડાની ગઝલની પંક્તિ જ એવી છે કે તરત આમ આપણને આકર્ષી લે અને એકદમ ઇન્સ્ટન્ટ મજાની લખાઈ છે કે જેમ પાણીમાં કમળ. સમનભાઈ થોડું આપણું સરખું જેવું લાગે છે મને કે જેમ પાણીમાં કમળ દેખાય ભીંજાયા વગર, જેમ પાણીમાં કમળ દેખાય ભીંજાયા વગર, રંગમાં ડૂબીને પણ છું સાવ રંગાયા વગર. વાહ. રંગમાં ડૂબીને પણ છું સાવ રંગાયા વગર, નેશે છે દ્રશ્ય બદલાયા કરે ને પાત્ર ભજવાયા કરે. દ્રશ્ય બદલાયા કરે ને પાત્ર ભજવાયા કરે, જિંદગી જીવાય છે જો સાવ સમજાયા વગર. જિંદગી જીવાય છે જો સાવ સમજાયા વગર, નેશે છે હોય સુખની લહેરખી ને દુઃખ તણા તોફાન જો. હોય સુખની લહેરખી ને દુઃખ તણા તોફાન જો, હું લડું છું રોજ મુશ્કેલીથી ગભરાયા વગર. વાહ વાહ. હોય સુખની લહેરખી ને દુઃખ તણા તોફાન જો, હું લડું છું રોજ મુશ્કેલીથી ગભરાયા વગર. એ પ્રભાવિત છો કરે વ્યક્તિત્વથી એના મને. એ પ્રભાવિત છો કરે વ્યક્તિત્વથી એના મને, પણ સહજ આગળ વધી હું સાવ અંજાયા વગર. क्या बात, बहुत अच्छे. એ પ્રભાવિત છો કરે વ્યક્તિત્વથી એના મને, પણ સહજ આગળ વધી છું સાવ અંજાયા વગર, ને પ્રેમની એથી વધુ શું આપવાની ખાતરી. પ્રેમની એથી વધુ શું આપવાની ખાતરી, લાગણીઓ છે પ્રવાહિત સાવ ફંટાયા વગર. લાગણીઓ છે પ્રવાહિત સાવ ફંટાયા વગર, ને એ હજી શોધ્યા કરે છે. એ હજી શોધ્યા કરે છે ક્યાં કશું જાણી શક્યા. એ હજી શોધ્યા કરે છે ક્યાં કશું જાણી શક્યા. દોડતું તૂટી ગયું છે કેમ કંટાયા વગર. वाह वाह, बहुत એ अच्छे. હજી શોધ્યા કરે છે ક્યાં કશું જાણી શક્યા. દોડતું તૂટી ગયું છે કેમ કંટાયા વગર. અને મમતાનું છે કે થઈ જશે સૌ પર સુગંધિત, થાય જો થઈ જશે સૌ પર સુગંધિત, સાથ જો ઉરું હોય તો. થઈ જશે સૌ પર સુગંધિત, સાથ જો ઉરું હોય તો, છે મહેક કિરદારમાં અત્તરના છંટાયા વગર. बहुत अच्छे, बहुत છે अच्छे. મહેક કિરદારમાં અત્તરના છંટાયા વગર, થઈ જશે સૌ પર સુગંધિત, સાથ જો ઉરું હોય તો. છે મહેક કિરદારમાં અત્તરના છંટાયા વગર, જેમ પાણીમાં કમળ દેખાય ભીંજાયા વગર, રંગમાં ડૂબીને પણ છું સાવ રંગાયા વગર. થેન્ક યુ.